જય માતાજી, જય શ્રી કૃષ્ણ। આપણે જો ઉપટન સાબુ રેડી કરવી છે। જે કોઈને લેવા હોય આ નંબર ઉપર કોલ અથવા વોટ્સઅપ મેસેજ કરી શકો છો। તમે જોઈ શકો છો આપણા ઉપટન સાબુ રેડી થાય છે। ટૂંક જ સમયમાં બહુ બધાએ સપોર્ટ કર્યો, આવો નવો સપોર્ટ કરતા રહેજો। થેન્ક યુ। શેમ્પૂમાં પણ બહુ બધાએ સપોર્ટ કર્યો। હવે આપણે નવું બનાવ્યું છે રાઈસ શેમ્પૂ, એમાં પણ મને સપોર્ટ કરજો।